ખૂબ આભાર એક્યુરેટ એકેડમી. મારું નામ ઠુમર દક્ષા. મેં સુરતથી ઓનલાઈન ક્લાસ જોઈન્ટ કર્યા. ઓનલાઈનમાં પણ અમને ઓફલાઈન જેવું જ લાગ્યું. બધા જ શિક્ષકોએ ખૂબ જ સરસ કરાવ્યું. એક્ઝામમાં પૂછાય એના કરતાં પણ વધારે શીખવ્યું અને મટીરિયલ પણ ખૂબ જ સારું છે. કોઈ પણ સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી માટે એક્યુરેટ એકેડમીમાં એડમિશન લેવાથી ચોક્કસ સફળતા મળશે. થેન્ક યુ એક્યુરેટ એકેડમી.